હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છુઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશ ફિશમાં. તો આજે બનાવીશું આપણે ઘઉંના લોટનો સિમ્પલ સોબર શેરો. પણ એટલી બધી આમાં ટ્રિક્સ છે કે તમે જો આ ફોલો કરશો ને તો કોઈ પણ નહીં કહેશે કે આ ઘઉંના લોટનો શેરો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આમ તો છે સિમ્પલ સોબર આ શેરો, પણ હવે આમાં ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ બેલેન્સમાં રાખવાના છે. મતલબ બહુ સ્વીટ પણ નહીં અને એકદમ મોડું પણ નહીં. આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને બધા જે લોટ છે એ બધા આપણે બેલેન્સ રાખીશું. અને જેટલા લોટ છે એટલું જ આપણે સુગર અને પાણી એડ કરીશું. સુગર થોડી ઓછી એડ કરો, એ તમે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો. તો અહીંયા લીધેલો છે આપણે ઘઉંનો લોટ, બેસનનો લોટ, સુગર અને ઘી અને પાણી. તો કેટલું લીધેલું છે? તો જેટલું ઘી છે એટલો જ મેં લોટ લીધેલો છે ને એટલી જ મેં સુગર લીધેલી છે ને એટલું જ મેં પાણી લીધેલું છે ને એમાં 2 ચમચી મેં બેસન લીધેલો છે. જો આ 1 કપ ભરીને આપણે આમાં ઘઉંનો લોટ એડ કર્યો છે, જે રોટલીનો લોટ આવે એ 2 ચમચી ભરીને બેસન એડ કર્યો છે. ઘીને થોડું એકદમ ગરમ થઈ જવા દેવાનું, ત્યાર પછી આ લોટને આની અંદર એડ કરવાના અને આ રીતે એને મિક્સ કરતા રહેવાનું. એકદમ ઇનબેલેન્સ નહીં, બેલેન્સમાં જો બનાવશો ને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એક જ સાથે એક જ સરખા. સ્વીટ થોડું ઓછું ભાવતું હોય તો ખાંડને તમે કટઆઉટ થોડી ઓછી કરી શકો. બાકીના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે સેમ લીધેલા છે. એકદમ આ ટિપ્સ ફોલો કરશો ને કોઈ પણ કહેશે નહીં ખાશે ત્યારે કે આ ઘઉંના લોટનો શેરો છે. તો જરૂરથી આ રીતે એકવાર તમે પણ બનાવજો. અને લોટને હવે એકદમ મીડિયમથી લોની વચ્ચે આપણે શેકવાનો છે. આમ જોઈએ ને તો ઘણા લોટમાંથી શેરા બને છે અને આપણે મોસ્ટ ઓફ લગભગ સ્વીટમાં બધાને ભાવતા પણ હોય. પણ મને ખાસ કરીને આ ઘઉંના લોટનો જે શેરો બને છે એકદમ ફટાફટ બની પણ જાય છે અને એકદમ ઇઝી રીત છે, તો એ થોડો વધારે ભાવે છે. જુઓ, હવે આમાં આપણે જેટલો લોટ હતો એટલું જ આપણે તમારી સામે એટલું જ ઘી લીધેલું છે. હવે ઘણા લોકો શું કરે કે ઘી થોડું ઓછું રાખે અથવા તો વધારે કરી દે. એટલે ઇનબેલેન્સ નથી કરવાનું. જેટલો લોટ છે એટલું જ આપણે ઘી લેવાનું છે. અને છેલ્લે તમે જોશો કે ઘી તમને દેખાશે પણ નહીં. ભલે સેમ ક્વોન્ટિટી રહી પણ ઘી તમને દેખાશે પણ નહીં. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવું થાય એકદમ શેકી લેવાનું છે. ધીમા સ્લોથી મીડિયમની વચ્ચેની જે ફ્લેમ આવે છે એ ગેસ પર તમારે આને શેકવાનો છે. અને આ ટાઈમે છે ને સુગર એડ કરવાની છે. તો અહીંયા મેં પહેલાં અડધી જ સુગર એડ કરેલી છે. આપણે જોઈએ કે ભાઈ સ્વીટ વધી જાય તો આપણે થોડી ઓછી અહીંયા બેલેન્સ કરી શકાય. એટલા માટે આપણે સુગર થોડી અડધી પહેલાં એડ કરી છે. ત્યાર પછી આપણે પાણી, જે 1 કપ પાણી ભરીને રાખ્યું છે એ પાણી એડ કરી દઈશું. જુઓ, આ રીતનો બ્રાઉન થઈ જાય ને ત્યારે આમાં પાણીને સુગર એડ કરવાની છે. હવે અડધું પાણી તો મેં આની અંદર એડ કરી દીધું છે. જેમ જેમ જરૂર પડશે એમ આપણે પાણી એડ કરી દઈશું. આટલું પાણી બચેલું છે. અને હવે ત્યાર પછી મને એવું લાગે છે કે સ્વીટ થોડું ઓછું છે, તો પાછું મેં થોડી એવી સુગર એડ કરી છે. કારણ કે આ ટાઈમે તમે ચેક કરી શકો કે સ્વીટ વધારે છે કે ઓછું, એ પ્રમાણે સુગર એડ કરી શકો. મતલબ સેમ ક્વોન્ટિટી લેશો ને તો જે પહેલાંના જમાનામાં કેમ બનાવતા ગઢા લોકોને એ ખાતા, બસ એટલું સ્વીટ થશે. પણ અત્યારે કોઈને એટલું બધું સ્વીટ ચાલતું નથી. એટલા માટે થોડું ઇનબેલેન્સ કરવા માટે, બેલેન્સ કરવા માટે આપણે થોડું ઇનબેલેન્સ કરી અને પછી બેલેન્સ કરવા સુગર જોઈએ તો ઉપરથી પાછી એડ કરી શકીએ. જો કોઈ કહેશે કે આ ઘઉંના લોટનો શેરો છે એકદમ પરફેક્ટ, આમાં ક્યાં કશે તમને ઘી દેખાશે નહીં. જે પણ ઘી હતું, જે પણ લોટ હતો અને જે પણ બેસન હતો, એકદમ કલર અને એકદમ પરફેક્ટ બનીને આપણો શેરો તૈયાર છે. અને છે પણ એકદમ હેલ્ધી, કારણ કે ઘઉંના લોટનો છે. હવે તમે કહેશો કે આમાં શું નવું છે? ઘઉંના લોટનો શેરો સૌ કોઈ બનાવતું હોય છે. હા, સૌ કોઈ બનાવતું હોય છે અને બધાની અલગ અલગ રીત હોય છે. પણ એક ટિપ્સ સાથે, એક બેલેન્સ સાથે બનાવશો ને તો કોઈ પણ નહીં કહેશે કે ઘઉંના લોટનો શેરો છે. એકદમ મસ્ત મજેદાર આ રેસીપી બનીને તૈયાર થાય છે. અને આ રીતે આપણે શેરાને કાઢી લઈશું. અને ત્યારબાદ આમાં મેં જાયફળ એડ કર્યું છે ઉપરથી ક્રશ કરીને, અને બદામ અને પિસ્તાની કતરણ. જો તમે અંદર પણ જાયફળ અથવા તો એલાયચી એડ કરવા માંગતા હોય તો બી ચાલે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.